नमस्कार, न्यूज फोकस साथे हूं अमिता वांजा। सौ प्रथम मुख्य समाचार। पाटीदार अनामत मुद्दाना समाधान माटे गुजरात सरकार ने पाटीदार आगेवानों साथे गांधीनगर में योजायेल बैठक सार्थक। बैठक बाद बिन अनामत ज्ञाति आयोग रचवानी तथा पाटीदारों सामेना केस पाछा खेंचवानी जाहेरात करता नायब मुख्यमंत्री नितिनभाई पटेल। उपराष्ट्रपति एम वेंकैया नायडू आवतीकाले मेहसाणाने मुलाकाते। सुजलाम सुफलाम योजना हेठळ सिंचाई माटेनी पांच पाइपलाइननुं खातमुहूर्त, जयारे करणनगरथी धांदूसण पाइपलाइननुं करशे लोकार्पण। 1243 करोड़नी योजनानो 195 गामनी 55,640 एकर जमीनने मळशे सीधो लाभ। नया भारत अभियान हेठळ वर्ष 2019-20 सुधीमां देशनुं दूध उत्पादन 200 मिलियन टन पहोंचवानुं जणावता केन्द्रीय कृषिमंत्री राधामोहन सिंह, राष्ट्रीय प्रादेशिक अने ग्रामीण महिला दूध उत्पादकोने मुख्यमंत्री विजय रूपाणी साथे एनडीडीबी डेरी एक्सलेंस एवोर्डनुं कर्युं वितरण। छात्रशक्तिने राष्ट्रशक्ति बनवा मुख्यमंत्री विजय रूपाणीनुं आह्वान। महात्मा मंदिर खाते स्मार्ट गुजरात फॉर न्यू इंडिया हेकोथॉननुं लॉन्चिंग करावू। 206 प्रश्नोना समाधान माटे टेक्नोलॉजी विनियोगथी चिंतन करशे युवा विद्यार्थीओ। 110 शिक्षण संस्थाओमां नमो वाईफाई योजनाना प्रथम तबक्कानो पण करावो आरंभ। कांग्रेस राष्ट्रीय उपाध्यक्ष राहुल गांधीना गुजरात प्रवासनो आजे बीजो दिवस। जामनगरना रामपुर, पाटिया ने द्रोल, मोरबीना टंकारा पीपळिया, जयारे राजकोट शहर में लोको साथे कर्यो संवाद। कांग्रेस जीतशे तो खेडूतोने लोन माफी, सिंचाई माटे पाणी तथा बेरोजगारी भत्था माटे आप्या वचनो। गुजरात विधानसभा चूंटणी 2017 माटे चूंटणी पंच द्वारा मतदार यादी जाहेर। कुल 4,33,00,000 मतदारों ने मतदान नो रहेशे हक। 52.60 लाख नवा मतदारों नो उमेरो। वधु मतदान अने वीवीपेट ना उपयोग माटे जागृति फैलावा पंचनुं सघन अभियान। जगतजननी जगदंबानी नवरात्रिना पर्वमां आजे माना छठ्ठा स्वरूप कात्यायनी ने कल्याण माटे प्रार्थी रह्या छे भाविक भक्तो। गीत संगीत अने नृत्यना त्रिवेणी संगम समान गरबामां प्राचीन गरबा, गरबी, मांडवी, ईंढोणी साथेना रास गरबा जमावी रह्या छे आकर्षण। अने अमेरिकी संरक्षण मंत्री अने भारतना संरक्षण मंत्री वच्चे प्रतिनिधि कक्षानी मंत्रणा संपन्न थई। समुद्री सुरक्षा अने अफगानिस्तानी स्थिति अंगे थई चर्चा। बन्ने देशोए संयुक्तपणे करी आतंकवादनी आलोचना। जेम्स मेटिसे प्रधानमंत्रीनी पण लीधी मुलाकात। जोईए समाचार विगतवार। भारतना संरक्षण मंत्री निर्मला सीतारमण अने अमेरिकी संरक्षण मंत्री जेम्स मेटिस वच्चे प्रतिनिधिमंडल कक्षानी मंत्रणा आजे संपन्न थई हती। बन्ने देशोना संरक्षण मंत्रीए त्यारबाद पत्रकार परिषदने संबोधन कर्युं हतुं। पारस्परिक संबंधो अने द्विपक्षीय सहयोग मुद्दे बन्ने देशो वच्चे चर्चा विचारणा करवामां आवी हती। जेम्स मेटिसे जणाव्युं हतुं कि भारत अने अमेरिका वच्चेना संरक्षण अने व्यूहात्मक संबंधोने आगळ वधारी बन्ने देश साथे मळीने काम करी रह्या छे। बन्ने देशोए आतंकवादने मुद्दे सहयोग वधारवा उपर पण प्रतिबद्धता जाहेर करी हती। संरक्षण मंत्री सीतारमणे जणाव्युं हतुं कि पाड़ोशी देशमां उछरी रहेला त्रासवादना मुद्दे भारतनी चिंता समझीने अमेरिकाए ते मुद्दो पाकिस्तान समक्ष उठाववा खातरी आपी हती। बैठकमां अफगानिस्तान, हिंद महासागरनी सुरक्षा सहितना मुद्दे बन्ने नेता वच्चे चर्चा थई हती। त्यारबाद अमेरिकी संरक्षण मंत्रीए प्रधानमंत्री नरेन्द्र मोदीनी पण औपचारिक मुलाकात लीधी हती। सहायक सचिव पदे काम करनार वर्ष 2015 बेचना आईएएस अधिकारीओनी तालीमना समापन समारंभमां प्रधानमंत्री नरेन्द्र मोदी पण उपस्थित रह्या हता। आ प्रसंगे तालीम प्राप्त अधिकारीओए प्रधानमंत्री समक्ष केटलाक प्रेजेंटेशन रजू कर्या हता। दुर्घटना पीड़ितने त्वरित प्रतिक्रिया केवी आपवी, नाणाकीय समावेशीकरण, ग्रामीण आवकमां सुधार, रेलवे सुरक्षा, केन्द्रीय सशस्त्र पोलीस दल सहितना विषये प्रेजेंटेशन रजू थया हता। आ प्रसंगे प्रधानमंत्री नरेन्द्र मोदीए जणाव्युं हतुं कि सीनियर अने जुनियर अधिकारीओ वच्चे संवाद थवो सारी बाबत छे। प्रधानमंत्रीए युवा अधिकारीओने जीएसटी अमलीकरण अने भीम एपनी मददथी डिजिटल व्यवहारने वेग आपवा अनुरोध कर्यो हतो।
ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ આવતીકાલે બુધવારે રાજ્યની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સુજલામ સુફલામ યોજના અંતર્ગત મહેસાણા જિલ્લામાં સિંચાઈ જળ પૂરું પાડવા, તળાવો ભરવા માટેની વિવિધ 6 પાઇપલાઇન યોજનાઓનો શિલાન્યાસ તેમજ ખાતમુહૂર્ત કરશે. રૂપિયા 1,243 કરોડની આ યોજનાથી 195 ગામોની 55,640 એકર જમીનને સીધો લાભ મળશે. યોજના અંતર્ગત 245 તળાવો અને ચેકડેમને પાઇપલાઇનથી સીધા જોડવામાં આવશે. મહેસાણા જિલ્લામાં 5 પાઇપલાઇન યોજનાનું ખાતમુહૂર્ત અને 1 પાઇપલાઇનનું લોકાર્પણ થવાનું છે. કરણનગરથી ધાંધુસણ પાઇપલાઇનનું લોકાર્પણ થવાનું છે, જ્યારે અન્ય 5 પાઇપલાઇનનું ખાતમુહૂર્ત થવાનું છે. આ પ્રસંગે રાજ્યપાલ ઓપી કોહલી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે. માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી એમ વેંકૈયા નાયડુ સાહેબ છે, એ આ પ્રસંગે સ્પેશિયલ મહેસાણા ખાતે આવી રહ્યા છે. પાટીદારો દ્વારા થઈ રહેલી અનામતની માંગણી મુદ્દે સમાધાન શોધવા આજે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલમાં આંદોલનકર્તાઓ અને સરકારના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક યોજાઈ ગઈ. બેઠકના અંતે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે સરકાર બિન અનામત જ્ઞાતિ પંચની રચના કરવા સહમત થઈ છે અને આવતીકાલે મળનારી કેબિનેટ બેઠકમાં આ પંચની રચનાને મંજૂરી આપી દેવામાં આવશે. પાટીદારો સામેના કેસ પાછા ખેંચવા પણ નાયબ મુખ્યમંત્રીએ હૈયાધારણા આપી હતી. આંદોલનમાં શહીદ થયેલા પરિવારોને સહાય અને પરિવારના સભ્યને સરકારી નોકરી આપવા પણ સરકારે તૈયારી બતાવી હતી. બેઠકમાં પાટીદાર સમાજના આગેવાનો અને મંત્રી ચીમન સાપરિયા તેમજ નાનુભાઈ વાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપા પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ પણ સરકારને અભિનંદન આપ્યા હતા. આજે ઉપસ્થિત રહ્યા અને જે ચર્ચા કરી એમાં જે રજૂઆત આવી કે હજુ પણ ક્યાંક ક્યાંક જો કોઈ કેસો પાછા ખેંચવાના બાકી હોય તો એ કેસો પણ પાછા ખેંચવા રાજ્ય સરકાર તરફથી અમે સંમતિ આપી છે, અમે નિર્ણય કર્યો છે અને બધા જ સમાજોએ, અમારા અગ્રણીઓએ સ્વીકાર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આખા ગુજરાતની બધી જ સંસ્થાઓના હોદ્દેદારો, સમાજના આગેવાનો બધા સંમત છે, તૈયાર છે અને બિન અનામત જ્ઞાતિ આયોગ બનાવવાની સરકારે મંજૂરી આપી છે. આજે જે ચાર મુદ્દા ઉપર જે માંગણી હતી, એ ચારેય મુદ્દા ઉપર આજે ચર્ચા હતી. ચારે ચાર મુદ્દા સરકારે સ્વીકારી લીધા છે અને સારા માહોલમાં મીટિંગ થઈ હતી. બંને પક્ષકારો જે આંદોલનના એસપીજી અને પાસ બધાએ સારી રીતે સ્વીકાર્યું છે, બધા આમાં સંમત હતા. બારણે ગયા પછી 1 ટકા 2 ટકા ને કાંઈક એના મનમાં ગમે તે હોય કે ગમે તે વેગ હોય, સારા માહોલમાં આપ્યું છે, બધાએ સારી રીતે સ્વીકાર્યું છે, એના અમે સાક્ષી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મહાત્મા મંદિરમાં શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત ગુજરાત ફોર ન્યૂ ઇન્ડિયા હેકાથોનનો આરંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ પ્રજાની સમસ્યાના નિરાકરણ માટે રૂઢિગત ઉપાયોને બદલે ટેકનોલોજી વિનિયોગના માધ્યમનો સહારો લેવા યુવાનોને આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન નીતિ અંતર્ગત 11 યુનિવર્સિટી સહિત 23 સંસ્થાઓને 440 લાખની ગ્રાન્ટ સહાયનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સમર ઇનોવેશન ચેલેન્જ સ્પર્ધાના વિજેતા યુવાનોને એવોર્ડ પણ એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે નમો વાઇફાઈનું લોન્ચિંગ પણ કર્યું હતું, જે હેઠળ 3 તબક્કે 110 સંસ્થાઓ અને યુનિવર્સિટીને વાઇફાઈ સુવિધાથી સજ્જ કરવામાં આવશે. આ પ્રસંગે શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રાજ્યમંત્રી નાનુભાઈ વાનાણી અને મુખ્ય સચિવ ડોક્ટર જયંતસિંહ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર માને છે કે બધા પ્રજાના પ્રશ્નો, પ્રજાની તકલીફો એ માત્ર સરકારને જ ખબર છે અને સરકાર જ બધી રીતે બુદ્ધિમાન છે કે એને આ સોલ્યુશન નીકાળે, એવું અમે સરકારમાં માનતા નથી. અને અમને ભરોસો છે અમારી યુવા પેઢી ઉપર કે એમના વિચારો, એમના નવા ઇનોવેશનો, એમના નવા આઈડિયા એ આ પ્રોબ્લેમના સોલ્યુશન એ કરી આપશે. પ્રજા સોલ્યુશન આપે અને સરકાર એનો અમલ કરે એ દિશામાં હેકાથોન નો કાર્યક્રમ દેશવ્યાપી કરવામાં આવી રહ્યો છે.
આણંદ ખાતે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના 52મા સ્થાપના દિવસે આયોજિત ખાસ સમારંભમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક કક્ષાના 19 મહિલા દૂધ ઉત્પાદકોને એક્સલન્સ એવોર્ડ એનાયત થયા હતા. આ પ્રસંગે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી રાધામોહનસિંહે જણાવ્યું હતું કે શ્વેતક્રાંતિ પછી મધુક્રાંતિની મદદથી વર્ષ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવામાં આવશે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે વર્ષ 2019-20 સુધીમાં દેશમાં દૂધનું ઉત્પાદન 20 કરોડ ટન થઈ જશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ પ્રસંગે ગાયોની નસલ સુધારવા, રાજ્ય સરકાર દ્વારા ચાલતી નંદીઘર યોજના અને રાજ્યની દૂધ ઉત્પાદન ક્ષમતાની વિગતોથી બધાને વાકેફ કર્યા હતા. મુખ્યમંત્રીએ ગીર ગાય પુસ્તિકાનું વિમોચન પણ કર્યું હતું. કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી પુરૂષોત્તમ રૂપાલા, રાજ્યમંત્રી શંકરભાઈ ચૌધરી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. એનડીડીબી સંકુલમાં વિવિધ સિસ્ટમની વિમોચન કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક સ્તર પર પુરસ્કાર દેને કા કામ દેશ કે પ્રધાનમંત્રીજીને કિયા હે તો પહેલે આખું નહીં કિયા ગયા. ગુજરાત કા 2001 કે પહેલે 58 મિલિયન ટન ઉસકા ઉત્પાદન થા, અબ 127.84 લાખ મેટ્રિક ટન કા ઉત્પાદન હો રહા હૈ ઔર ભી આગે હમારી સભી ડેરી ઉસ દિશા મેં જ્યાદા સે જ્યાદા ઉત્પાદન ઔર હાઈએસ્ટ મિલ્ક પ્રોડ્યુસર સ્ટેટ ગુજરાત બને ઉસ દિશા મેં હમલોગ આગે બઢ રહે હૈ. રાજ્યમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન એકમ શરૂ કરવા માટે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ઉપસ્થિતિમાં રાજ્ય સરકાર અને જિંદાલ ગ્રુપ વચ્ચે સમજૂતી સધાઈ હતી. સધાયેલી સમજૂતી અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના વણોદ ગામે ઇલેક્ટ્રિક વાહનોની ઉત્પાદન એકમ શરૂ થશે. આ જ કંપની ઇલેક્ટ્રિક બેટરી, એનર્જી સ્ટોરેજ સોલ્યુશન અને ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઉભું કરશે. રૂપિયા 4000 કરોડના ખર્ચે ઉભા થનારા આ પ્રોજેક્ટને પગલે સ્થાનિક 2000 લોકોને પ્રત્યક્ષ રોજગારી ઉપલબ્ધ રહેશે. સમજૂતી ઉપર હસ્તાક્ષર થયા ત્યારે મુખ્ય સચિવ ડોક્ટર જયંતસિંહ સહિતના ટોચના અધિકારી અને જેએસડબલ્યુ એનર્જી લિમિટેડના સીઈઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાતનો આજે બીજો દિવસ છે. આજે એમણે દિવસ દરમિયાન જામનગર જિલ્લાના રામપુર, પાટિયા, ધ્રોલ, મોરબી જિલ્લાના ટંકારા, પીપળિયા, રાજખેરવા વગેરે ગામોની મુલાકાત કરી હતી. આ ઉપરાંત રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારોમાં લોકસંપર્ક કરી રજૂઆતો સાંભળી હતી. ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોનો લોન માફી, સિંચાઈ માટે પાણી, બેરોજગારી ભથ્થું આપવું તેવા વચનોથી લાહણી કરી હતી. तो छोटे व्यापारी, छोटे बिजनेसमैन, मिड साइज बिजनेसमैन, छोटे दुकानदार, ये लोग व्यापार, ये लोग रोजगार दिलवाएंगे. आप रोजगार लाना चाहते हो तो खेतों के पास आप फूड प्रोसेसिंग यूनिट लगाओ, कोल्ड चेन लगाओ, रोजगार आएगा. ગુજરાત વિધાનસભા ચૂંટણી 2017ને ધ્યાને રાખી ચૂંટણી પંચે મતદાર યાદી જાહેર કરી છે. આ યાદી મુજબ રાજ્યમાં આજે 4,33,00,000 મતદારો છે. યાદીમાં નવા 52.60 યુવા મતદારો ઉમેરાયા છે. 6 કરોડ વસ્તી ધરાવતા ગુજરાતમાં 4,33,37,492 મતદારો છે. વર્ષ 2012માં મતદારોની સંખ્યા 3,80,00,000 હતી, જેમાં 1.99 કરોડ પુરુષ જ્યારે 1.88 કરોડ મહિલા મતદારોનો સમાવેશ થતો હતો. આ વખતે 2.25 કરોડ પુરુષ તો 2.07 કરોડ મહિલા જ્યારે 688 થર્ડ જેન્ડર મતદારોની નોંધણી થઈ છે. અત્યારે જે નવી નોંધણી થઈ છે એમાંથી બહુ હાઈ પર્સન્ટેજ આપ જોશો તો આ યુવા મતદારો છે. અને બીજું જે ઓબ્ઝર્વેશન આમાં છે કે બહુ વધારે સંખ્યામાં મહિલાઓ આ વખતે આપણા 903નું જે જેન્ડર રેશિયો છે એમાં 908 જેટલું થયું છે. અને જે આપ જોશો તો પુરુષ મતદારો કરતાં મહિલા મતદારો આપણે આ વખતે સંખ્યા વધારે જોવા મળે છે, એટલે દેટ ઇઝ ઓલસો અ વેરી પોઝિટિવ ટ્રેન્ડ. ચૂંટણી પંચ તરફથી હાથ ધરાયેલ મતદાર જાગૃતિ અભિયાન હેઠળ શેરી નાટક, પોસ્ટર, બેનર થકી મત આપવાનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે.
ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સૌ પ્રથમ વખત વીવીપેટ એટલે કે વોટર વેરીફાયેબલ પેપર ઓડિટ ટ્રેલ વાળા મશીનથી મતદાન થશે ત્યારે આ અંગે પણ જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. ઈવીએમ સાથે આ વખત વીવીપેટની ઇસ્તેમાલ થશે તો ભવિષ્યમાં આવતા માસે અમે દરેક ગામ, દરેક ફળિયા, દરેક ગ્રામ હાટમાં આ મશીનના નિદર્શન કરીએ અને લોકોને જાગૃત કરીએ કે વધારે વધારે સંખ્યા આ વખતની મતદાન પ્રક્રિયાને ભાગ લો. અમારું સેકન્ડ ફેઝ ઓફ સ્વીપ જે આવશે એ ખાસ કરીને વીવીપેટ અવેરનેસ ઉપર પણ આવશે. ઈવીએમ એન્ડ વીવીપેટ અવેરનેસ, વી વિલ ઓલ્સો ફોકસ ઓન વોટર ટર્નઆઉટ, કે લોકો મતદાન કરે, જેનું નામ મતદાર યાદીમાં છે એ લોકો ખાસ મતદાન કરવા માટે આગળ આવે, અને જે અનઇન્ફ્લુએન્સ્ડ એન્ડ એથિકલ વોટિંગ એટલે કે જે પોતે પોતાના મતાધિકાર રિસ્પોન્સિબલી વાપરે એ બધું અમારું સ્વીપ કેમ્પેનના અત્યારે જે ફેઝ ચાલુ થશે એમાં અમે આ લેવાના છે. આ વખતની ચૂંટણીમાં યુવા મતદારોની સંખ્યા ઘણી મોટી છે. આંકડાઓ અનુસાર 11.85 લાખ મતદારો તો માત્ર 18 થી 19 વર્ષના છે. આનાથી લાગે છે કે ચૂંટણીમાં યુવા મતદારોની ભૂમિકા મહત્વપૂર્ણ બની રહેશે. નવરાત્રીના ઉત્સવ દરમિયાન ગરબા આયોજન સ્થળે પણ મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એકંદરે જોઈએ તો ચૂંટણીની જાહેરાત નજીકમાં છે ત્યારે રાજકીય પક્ષો પણ કમર કસી રહ્યા છે, તો ચૂંટણી પંચ પણ મુક્ત અને ન્યાયી ચૂંટણી માટે સજ્જ થઈ રહ્યું છે. જતીન ભટ્ટ સાથે મેઘના દેવનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. મીઠા અને દરિયાઈ વનસ્પતિમાંથી વિવિધ પ્રોડક્ટની દિશામાં સંશોધન કરતી રાજ્યની એકમાત્ર વૈજ્ઞાનિક સંસ્થા CSMCRIK ભાવનગરમાં આવેલી છે. સંસ્થાની સ્થાપનાને 75 વર્ષ પૂરા થતા ઉજવણીના ભાગરૂપે વિવિધ શોધ અને પ્રોડક્ટની માહિતી આપતા એક પ્રદર્શન યોજાયું હતું. દેશના ખ્યાતનામ વિજ્ઞાનીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહીને સંશોધકોને માર્ગદર્શન આપ્યું હતું. પ્રદર્શનને નિહાળવા 30 શાળાઓના વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. પ્રદર્શનમાં મીઠું કઈ રીતે પકવવું, દરિયામાં થતી શેવાળમાંથી પોલિમર નિર્માણ કઈ રીતે કરવું વગેરેની માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. શેવાળના ઉપયોગથી ખાતર પણ બનાવી શકાય છે. CSIR जो कि हमारी पेरेंट बॉडी है उसका 75वां स्थापना दिवस मना रहे हैं. इस फंक्शन में को हमने दो भागों में डिवाइड किया हुआ है. पहला है विज्ञान को बच्चों में प्रज्वलित करने के लिए, बढ़ावा देने के लिए एक प्रदर्शनी लगाई है जिसमें हमने मॉडल्स भी लगाए हैं, अलग अलग चीजें उनको दिखाई हैं, हम क्या करते हैं, क्या करने जा रहे हैं. और ये एक प्लेटफॉर्म है जहां हम बच्चों से या यंग उनके टीचर्स से, यूनिवर्सिटी स्टूडेंट से जानना भी चाहते हैं कि वो हमसे क्या अपेक्षा रखते हैं. जो हम काम करते हैं वो कैटालिसिस में काम करते हैं, तो उसमें होता ये है कि कुछ मॉलिक्यूल्स हमने सेलेक्ट किए हैं. નવલા નવરાત્રિની રાજ્યભરમાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ગરબે ઘૂમવાને ઉલ્લાસપૂર્વક મોજ લેવાઈ રહી છે. વિવિધ વિસ્તારોના ગરબામાં વૈવિધ્ય પણ ભળે છે. પ્રસ્તુત છે કહેવાલ. નવલા નોરતામાં પોરબંદરના ધોરાજી ખાતે ખાસ ભૂલકા ગરબીનું આયોજન થયું છે. માત્ર 2 થી 10 વર્ષની બાળાઓને ગરબે ઘૂમતી જોવાનો એક અનોખો આનંદ છે. મુસ્લિમ અને દિવ્યાંગ બાળાઓને પણ ગરબે ઘૂમતી જોવા મળે છે. ભૂલકા ગરબી અનોખા ઉલ્લાસનો અહેસાસ કરાવી જાય છે. વાલીઓ પણ આ ગરબા નિહાળી આનંદ અનુભવે છે. અંબાજી ચાચર ચોકમાં પણ ગરબાની રમઝટ ચાલી રહી છે. અંબાજી ધામના સ્થાનિક દૂર દૂરથી દર્શને આવતા શ્રદ્ધાળુઓ ચાચર ચોકમાં જ ગરબો રમીને ધન્યતા અનુભવી રહ્યા છે. નવરાત્રિમાં માતાજીના મંદિરની રોશની પણ ભક્તોને આકર્ષી રહી છે. દ્વારકાના ગુગળી બ્રાહ્મણો વળી લાકડાની બનાવટની પ્રાચીન પરંપરા સાથે માત્ર ઢોલ નગારાને તાલે જ ગરબે ઘૂમે છે. આધુનિક યુગનો ઢોળ હજી અહીં સ્પર્શ્યો જ નથી.
માતાજીના છંદ દોહા ગાઈને ગુગળી બ્રાહ્મણોના પરિવારો ગરબે ઘૂમીને જગત જનનીની આરાધના કરે છે. સવારના બધા જ બ્રાહ્મણો પોતપોતાના કુળદેવીએ જઈ નિત્ય પૂજાપાઠ કરી અને સાંજના માતાના ગુણગાન માટે બધાય ભેગા થઈને આવે છે. ત્યારબાદ કુટુંબીજનો બધા એકસાથે માની આરતી અને ગુણગાન કરી અને અતિ પ્રાચીન પરંપરા મુજબ ઢબથી આ ગરબીનું સંચાલન ચાલે છે. જૂનાગઢના વણઝારી ચોક ખાતે ગરબે ઘૂમતી કુમારિકાઓને હાથમાં મશાલ અને માથા ઉપર સળગતી ઇંઢોણી સાથે ગરબે ઘૂમતી જોવી તે પણ એક લ્હાવો છે. આત્મવિશ્વાસપૂર્વક માતામાં પૂરી શ્રદ્ધા અને વણઝારી ચોકમાં કુમારિકાઓ ટીપણી રાસ ભુવા રાસ પણ રમે છે. સડક તીંઢોણી ભુવારાસ વગેરે રાસો લેવામાં આવે છે, પણ માતાજીની કૃપાથી અમને આ રાસમાં કંઈ જ થતું નથી અને અમને ખૂબ મજા આવે છે. ભુવારાસ પણ અમે રમીએ છીએ, તેમાં પણ અમને કંઈ માતાજીની દયા અને ભક્તિને શક્તિથી અમને કંઈ પણ આજ પણ નથી આવતી, એટલે અમે રમવામાં ખૂબ જ સરળથી અમે રમી શકીએ છીએ. ભુજમાં વળી ફિલ્મી ગીતો કે દાંડિયા રાસ નહીં, પણ માતાજી સમક્ષ માત્ર છંદોનું ગાન કરીને માતાજીને રીઝવવા પ્રયાસ થાય છે. આ પરંપરાગત ગરબી વળી અન્ય ખેલૈયાઓથી નોખી પડી જાય છે. પુરુષો સમૂહમાં ઉભા રહીને માત્ર છંદ ગાન કરીને માતાજીને રીઝવતા હોય છે. અમે પ્રોફેશનલ ગરબી નથી રમતા, અહીંયા કને માતાજીની સ્તુતિ ગરબા અને છંદ વલ્લભ ભટ્ટના છંદો ગવાય છે, જે લગભગ વલ્લભ ભટ્ટના 400 વર્ષ જૂના છંદો છે, ગરબાઓ છે, એ અહીંયા એના ગરબા ગવાય છે. સીધા દશેરાના દિવસે અમે ગરબો પધરાવવામાં આશાપુરા મંદિરમાં જઈએ છીએ અને એ સાથે અમે દશેરાના દિવસે બધા જ્ઞાતિજનો પૂર્ણાહુતિ કરીએ છીએ. નવલા નવરાત્રી પર્વના અનેક રૂપના ચોમેર દર્શન થઈ રહ્યા છે. ભક્તો પણ જગત જનનીની આરાધનામાં લીન છે. દૂરદર્શન સમાચાર અમદાવાદ. સુરતના ઘોડદોડ વિસ્તારમાં ઉત્તર ભારતીયોની વસ્તી મોટા પ્રમાણમાં છે. નવરાત્રી પર્વ દરમિયાન તેથી જ અહીં ઉત્તરપ્રદેશની નાટક મંડળી દ્વારા રામાયણનું નાટ્ય રૂપાંતર ભજવાતું રહે છે. આ સમુદાય રાવણ દહનની ઉજવણી પણ ઉત્સાહ ઉમંગથી કરે છે. દશેરાના દિવસે અહીં રાવણના પુતળાનું દહન થાય છે. રસપ્રદ વાત એ છે કે રાવણ દહન માટે પુતળાના નિર્માણ માટે ખાસ મુસ્લિમ કારીગર આવતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષથી ઉત્તરપ્રદેશથી આવતા એક મુસ્લિમ કારીગર જ રાવણના પુતળાનું નિર્માણ કરે છે. વિસ્તારના લોકો આજકાલ રામાયણનું નાટ્ય રૂપ માણવામાં વ્યસ્ત છે. આ 35 યર્સ હોવે, મતલબ 35 સાલ હોવે, અહીંયા બનાતે બનાતે આદર્શ રામલીલા કમિટી કી તરફ સે હમકો પૂરા સહયોગ મિલતા હૈ. એસે નહીં, યે સારી રામાયણ એક સંગ બનાઈ જાતે હૈ, ઇસમે 40 દિન કા ટાઈમ લગ જાયેગા. યે સાહબ, ઇસકી કોઈ બાત નહીં, મુસ્લિમ ઓર હિન્દુ નહીં, હમ નહીં માનતે કિસી કો, હમ તો સબ ધર્મ એક સમાન, સબ ભાઈ ભાઈ, કિસી કો હમ છૂત પાત નહીં કા કામ કરતે હૈ. ઓર યે કામ તો હમારે બાપ દાદા પરદાદા સે યે ચલતા ચલા આ રહા હૈ, વિરાસત મેં હૈ યે હમારે મેં. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ. પ્રધાનમંત્રી મોદીએ આજે 6ઠી નવરાત્રિએ માં દુર્ગાના કાત્યાયની સ્વરૂપને પ્રાર્થના કરી છે અને તેમણે કાત્યાયની માતાની આ સ્તુતિ ટ્વીટ કરી છે. મનોરથાર્થ ચંદ્રાર્ધકૃત શેખરાં સિંહારૂઢા ચતુર્ભુજા કાત્યાયની યશ. પ્રધાનમંત્રી મોદીએ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહને ટ્વીટ કરી જન્મદિવસની શુભકામના પાઠવી છે. ઉપરાંત ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ ભરત સોલંકીએ પણ ટ્વીટ કરી ડોક્ટર મનમોહન સિંહને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. કોમન સર્વિસ સેન્ટર અંતર્ગત ગુજરાતના આણંદ શહેરના લોકોને સંદીપ ચંદ્રા પ્રધાનમંત્રી ગ્રામીણ ડિજિટલ સાક્ષરતા અભિયાન માહિતી આપી રહ્યા છે, જેના વિશે કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે ટ્વીટ કરી માહિતી આપી છે. તો આ જ ટ્વીટને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રીટ્વીટ કર્યું છે.
चंदन पानी जैसा अपना प्यार लेना होगा जन्म हमें कई कई बार। आज भारतीय सिनेमा ना जगविख्यात निर्माता निर्देशक अभिनेता अने लेखक देवानंद नो जन्मदिवस छे। તેમણે 1940 થી ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કર્યું। 1946 માં આવેલી હમ એક હે ફિલ્મમાં પ્રથમ વખત અભિનય કર્યો અને 1948 માં આવેલી તેમની ફિલ્મ જિદ્દી ખૂબ જ સફળ રહી હતી। દિલ કા ભંવર કરે પુકાર પ્યાર કા રાગ સુનો પ્યાર કા રાગ સુનો રે। ફિલ્મોમાં સફળ થયા બાદ તેઓએ પોતાની નવકેતન નામની ફિલ્મ નિર્માણ કંપની શરૂ કરી હતી। ભારતીય ફિલ્મોમાં યોગદાન કરવા બદલ 2001 માં તેમને પદ્મભૂષણ થી સન્માનિત પણ કરાયા હતા। પલ ભર કે લિયે કોઈ હમને પ્યાર કર લે જુઠા હી સહી दो दिन के लिए कोई इकरार कर ले दो दिन के लिए कोई इकरार कर ले झूठा ही सही। सोशल मीडिया डेस्क थी हितल चौहान नो रिपोर्ट दूरदर्शन अहमदाबाद। अने हवे जोईए हवामान समाचार। અત્યારે તો બસ આટલું જ, રજા આપો, નમસ્કાર।